श्री स्वामी नारायण भगवान की जय। गोपालानंद स्वामी है, एक वक्त गढ़ा नी अंदर बदा संतो समक्ष बात करी के महाराजे जे जे मंदिरों बनाव्या था तेते मंदिरों ना वहीवट एनु संचालन महाराजे जे संतों ने सौंप्यू तो एमा सौथी सारो व्यवहार कोने चलाव्यो। एटले बधा ए वखते जुदा जुदा नाम आप्या, पण गोपाळानंद स्वामी कीधु के जूनागढ़ में गुणादितानंद स्वामी जेवो व्यवहार चलाव्यो एवो कोई ने आवड्यो नहीं। जूनागढ़ में एक तो मुसलमानी राज अने नागरों नी उपाधि एनी वच्चे स्वामीए मंदिर पूरु कर्यु, त्यां पत्थरियो देश कहेवाय, पाणी भारे, अने वा सोरठ देश नी अंदर स्वामीए जे रीते सत्संग प्रवर्ताव्यो अने एनी अंदर पण स्वामीए जे साधुता राखीने व्यवहार कर्यो एवुं तो कोईने आवड्यु नहीं। आपणे त्यां जे गुणातीत पुरुषोनी ब्राह्मी स्थिति छे एमां पण मोटी विशेषता छे के व्यवहारनी वच्चे रही अने कई रीते आवी स्थितिने जीवी शकाय एनुं मूर्तिमान उदाहरण एमणे आपणने आप्युं छे। शास्त्रीजी महाराजे ज्यारे 1985 सालमां स्वामीने प्रमुख पदे नीम्या, ए वखते स्वामीश्रीए प्रतिज्ञा लीधी हती के मारा देहनी परवा कर्या वगर हूँ दररोज पूर्ति खंत अने काळजी राखी अने आपनी आ संस्था एनो सर्व प्रकारे विकास थाय एवो प्रयत्न करीश। एवुं स्वामीए जे कीधुं छे तो बहु ज खटको राखीने एमणे आखी जिंदगी सत्संगनो विकास कर्यो। मंदिरों आटला बधा वध्या, संतो आटला बधा वध्या, हरिभक्तोनी संख्या वधी अने संस्थानी प्रसिद्धि पण खूब वधी, पण आ बधानी वच्चे स्वामीश्रीए जो सौथी मोटू काम कर्युं होय तो एक कह्युं छे के बधा हरिभक्तोना संतोना मन एमने साचव्या छे। अघरामां अघरू काम आ छे, वस्तुओ साथे व्यवहार थई जाय अने कदाच कौशल्यपूर्वक व्यवहार थाय, पण एमणे जे रीते व्यवहार कर्यो छे ने बधाना मन साचव्या। आपणा संप्रदायमां गुरु शिष्य वच्चेनो जे अलौकिक संबंध छे ने आ छे के एमनी स्थितिनो जो विचार करीए तो ए आपणी साथे रही शके एम पण नथी, कारण के गुणातीतानंद स्वामीए वातोमां कीधुं छे स्वामी के अक्षर नी दृष्टि ने जे पामे एने आखा ब्रह्मांड नो प्रलय थाय ने तो पण थड़को थाय नहीं, एवी स्थिति एमनी छे। अने आपणे तो एकदम आपणा बधी दृष्टिओ आपणो दृष्टिकोण बधा मायिक छे अने एनी वच्चे आपणे रहीए तो स्वामीए बीजी एक वात में एवुं कीधुं के जेटलो कुसंगी अने सत्संगी में फेर छे एटलो साधारण अने एकांतिक में फेर छे। दाखला तरीके आपणे अहींथी मुंबई जवुं होय अने ट्रेन नी अंदर एक रात काढवानी होय, पण आपणे जे कम्पार्टमेंट में आवीए एमां आपणा सिवायना पांचे पांच जण एवा होय के दारू पीता होय, मांसाहार करता होय, गाळो बोलता होय, तो आपणने एक रात काढवी एटली अघरे पड़ी जाय के आवा माणस सारे क्या पनारो पड्यो। हवे तो कोक डुंगळी लसन खावा वाळो बाजूमां आवीने बेसे ने तोय आपणने एलर्जी थाय। कुसंगीनो आखी जीवनशैली जुदी ने, एवो पाडોશી આવી ગયા હોય જે રોજ ડુંગળીના લસણનો વઘાર કરતા હોય તોય આપણને ત્રાસ થાય, તો કુસંગીની સાથે રહેવું આપણને જરાય હવે ફાવે નહીં, જીવનશૈલી આખી જુદી થઈ ગઈ ને। પણ
સ્વામી એમ કે છે કે જેટલો કુસંગી અને સત્સંગીમાં ફેર છે એટલો સાધારણ ને એકાંતિકમાં ફેર છે. તો બાપા આપણી સાથે કઈ રીતે રહી શકતા હશે? એમને કેટલું અઘરું પડે આપણા સ્વભાવો સાથે આપણી સાથે રહેવું. પણ એમની મોટી વિશેષતા શું છે કે એમણે સંબંધનો મહિમા સમજી અને કોઈ દિવસ ભક્તની સાથે એમણે એલર્જી થવા દીધી નહીં. અને આખા સત્સંગને એમણે જે રીતે સંભાળ્યો છે, ગુણાતીતાન સ્વામીની વાત આપણે જાણીએ છીએ કે જે દિવસે ધામમાં જવાનું હતું છેલ્લા દિવસે, અને ધામમાં જવાને છેલ્લા 3 કલાક બાકી હતા ત્યારે એમણે પોતાના જીવનની છેલ્લી પધરામણી કરી છે. હરિભક્તે કીધું સ્વામી કાલે આવજો. સ્વામી કે કાલ કોને જોશે, અત્યારે જ ચાલ. અને રાતના પધરામણી કરીને સ્વામી 11:15 વાગે આવ્યા અને 12:30-1 ની વચ્ચે તો સ્વામીએ દેહ છોડી દીધો છે. તો એમણે છેલ્લે સુધી હરિભક્તોના મન સાચવ્યા આપણી ગુણાતીત ગુરુ પરંપરાએ. એ બહુ જ મોટી વિશેષતા છે. સ્વામીશ્રીના જીવનમાં આપણને એ દેખાય છે કે પહેલેથી શાસ્ત્રીજી મહારાજના વખતમાં જયારે એમને સારંગપુર મંદિરના કોઠારી બનાવ્યા, એ વખતની વાત બાપા પાસે ઘણી વાર નીકળી છે. તો સ્વામી ઘણી વખત કહે છે કે મંદિર મોટું ગોળમ ગોળ, એમાં કોઠારી 15-16. એટલે આમ કેવી પરિસ્થિતિ હતી, બધા ખેતીવાડીના કોઠારી પાછળ એ કોઠારી જ કહેવાય, ઘી ગોળના કોઠારી એ પાછળ જુદા રહે, ભંડારી પણ એક કોઠારી કહેવાય, એક પેલો કારખાનાના કોઠારી. પણ આ બધાની વચ્ચે સ્વામીને મુખ્ય કોઠારી બનાવ્યા. અને બીજા જે કઈ સંતો હતા એ બધા સ્વામી કરતા ઉંમરમાં મોટા, આમ પાછા સિનિયર બધા, અનુભવી પણ ખરા. અને સ્વામી કે હું તો ભણતા ભણતા આવ્યો હતો, આપણને બીજું કઈ ફાવે નહીં. પણ સ્વામીએ શાસ્ત્રીજી મહારાજે એમને આગ્રહપૂર્વક આ વ્યવહાર સોંપ્યો. તો સ્વામી કઈ રીતે કર્યો? તો બાપાએ મૂળ મુખ્ય એમનો જે ગુણ છે ને, નમ્રતા, હાથ જોડીને બધા સાથે કામ લેવું. તો સ્વામી બધાને મળી લીધો ને કીધું કે જુઓ, મને કઈ બહુ ફાવતું નથી અને તમારે મને શીખવાડવું, અને તમારે મને કહેવું કે મારી કઈ ભૂલ થતી હોય તો. એવી રીતે સ્વામી બધાની સાથે વ્યવહાર કર્યો એટલે બધાને એમની સાથે એક પ્રકારનું હેત થઈ ગયું. એવું ના રહ્યું કે આપણે આ હવે આ નવા આવ્યા છે ને આપણે અરે આમ કરશે ને તેમ કરશે, એવું ના રહેવા દીધું. ત્યાં સુધી કે સ્વામી જૂના મંદિરના હનુમાનજી મંદિરના કોઠારી હતા ને વીરસંગ ભગત, એને મળી આવ્યા અને એમને કીધું જો મને શાસ્ત્રીજી મહારાજે આ જવાબદારી સોંપી છે પણ મને કઈ એટલી બધી ફાવટ નથી, એટલે તમારે મને સહકાર આપવો પડશે. એમ કરીને સ્વામી એટલા સરસ સંબંધો જૂના મંદિર સાથે કરી દીધા જે અત્યાર સુધી ક્યારેય થયા નહોતા. તો વ્યવહાર ચાલુ થઈ ગયો કે કઈક જૂના મંદિરનું ગાડું જતું હોય બોટાદ તો સામેથી વીરસંગ ભગત કેવડાવે કે તમારે કઈ લાવવાનું છે, અમારું ગાડું જાય છે, તો ભેગો ભેગો તમારો સામાન આવી જાય બોટાદથી. અને 1000-2000ની જરૂર આપણે પડે તો એ આપણને આપે, એમને જરૂર પડે તો આપણે આપીએ, એવું બધું સ્વામી એકદમ સારા સંબંધો એ ત્યાં કરી દીધા. અને એ વખતે ઘણા બધા એવા હોય, હવે અમુક આગ્રહી પણ હોય, તો એક ખેતીવાડી સંભાળતા હતા પ્રભુ સ્વામી એમનું નામ હતું, બોચાસણના હતા. તો સ્વામીને રાતના 12:30 વાગે જગાડે અને કે કોઠારી થયા છો તો તમારે ખેતરે આંટો મારવો પડે રખોપું કરવા માટે, ક્લેમ કરીને રાત્રે સ્વામીને જગાડે ને ઉઠાડે. અને ઉગમડીવાડી તરફ જવાનું, એક વખત શંકરવાડી આપણી છે પેલી ત્યાં જવાનું, આપણી જે આમલીવાળી વાડી છે ત્યારે યજ્ઞ પુરુષ વાડી ત્યાં લઈ જાય, તો 2-3-4 કલાક ફેરવીને પાછા લાવે. હવે આ વાતની વીરસંગ ભગતને ખબર પડી તો એમણે બોલાવ્યા સામેથી પ્રભુ સ્વામીને અને કીધું કે તમારે નારાયણ સ્વામીને ઉજાગરા નહીં કરાવવાના, તમારા ખેતરનું ધ્યાન અમારા માણસો રાખશે પણ તમારે એમને રાત્રે ઉઠાડવાના નહીં. એટલે કેટલો પ્રેમ સ્વામીએ સંપાદિત કરી લીધો હશે. ત્યાં સુધી કે ગામના માણસો બધા જે મુખ્ય મુખ્ય હતા એ બધાએ ભેગા થઈને વિચાર કર્યો કે જો નારાયણ સ્વામી એ ગામના સરપંચ થતા જ આપણે ચૂંટણી નથી કરવી. એટલે જે સ્વામીની રીત છે ને મન સાચવવા બધાના, 2005 સાલમાં સ્વામી સારંગપુર હતા ને એ વખતે સ્વામી બાપા પાસે
આ મંદિરનો માસ્ટર પ્લાન સંબંધી મિટિંગ હતી અને પછી શું કર્યું હતું કે બાપાની પાસે આખું મંદિરનું મોડેલ મૂક્યું હતું, દરવાજાનું મોડેલ, હવેલીનું મોડેલ એ બધું કરીને મૂક્યું હતું. અને મૂળ વાત એમ હતી કે આ બધા મકાનો ક્યારે ક્યારે થયાનો જે ઇતિહાસ એ બધી વાતો બાપા બોલતા જાય, એની વિડીયો રેકોર્ડિંગ થતું હતું. હકા બાપુ પણ બાજુમાં હતા. હવે એ દરમિયાન હકા બાપુ એકદમ વાત કરવા માંડ્યા કે એ વખતે શાસ્ત્રીજી મહારાજનો હાથ સ્વામી પકડીને ચાલતા હોય તો મારી બા એ દૂરથી દર્શન કરતા હોય તો ઘણી વખત મારી બાએ મને કીધું છે કે આ શાસ્ત્રીજી મહારાજનો હાથ પકડે છે ને એ જે નારાયણ સ્વામી છે ને એ સામાન્ય સંત નથી, એને તું તારા મિત્ર ન જાણતો, એ તો ગોપાળાનંદ સ્વામીનો અવતાર હોય એવા લાગે છે. એટલે સ્વામી એવી રીતે પેલું માથે રૂમાલ નાખતા ને તો કે ગોપાળાનંદ સ્વામી જેવા સંત છે અને શાસ્ત્રીજી માં સંસ્થા એને સોંપી દેશે એવું એ મારા બા મને કહેતા. આ બધી વાત સ્વામી પાસે હકા બાપુ એ વખતે કરી તો સ્વામી એકદમ હસવા માંડ્યા. એટલે પછી સ્વામીને બધા પૂછ્યું બાબા કેમ હસો છો, સ્વામી કે આ ગોપાળાનંદ સ્વામીનું કે છે અને કુબેરભાઈ છે મુક્તાનંદ સ્વામીનું કહેતા, તો કે એ શું વાત છે. તો પછી સ્વામીએ ફોડ પાડ્યો બધાએ કીધું એટલે કે કુબેરભાઈ આમ તો જૂના મંદિરના એકદમ પીઢ અને આગેવાન હરિભક્ત કહેવાય અને ત્યાં ભાવનગરની અંદર પોતે રહેતા હતા, બધી રીતે હોશિયાર બુદ્ધિશાળી વ્યક્તિ, પણ એમણે શાસ્ત્રીજી મહારાજની સાથે સ્વામી ફરતા હોય અને બાપાની પહેલેથી રીત એવી કે બધા હરિભક્તોને સાચવવા અને બધાનું ધ્યાન રાખવું, તો એ બધું જોઈ અને કુબેરભાઈ એવું કહેતા કે આ સંત છે ને એ સત્સંગની માં જેવા છે, મુક્તાનંદ સ્વામી જેવા આ સંત છે એવું કુબેરભાઈ પોતે કહેતા. તો નાનપણથી સ્વામી એ રીતે બધાની સાથે વર્તતા મન સાચવીને, મોટી વાત તો એ છે મન સાચવીને. જે શાસ્ત્રીજી મહારાજના બે પત્રો છે સ્વામી ઉપરના, અદભુત પત્રો છે બંને, જેમાં શાસ્ત્રીજી મહારાજની ઉંમર 81-82 વર્ષની છે અને સ્વામીની ઉંમર 25-26 વર્ષની છે. હજી સ્વામી સંસ્થાના પ્રમુખ બન્યા નથી. એવા વર્ષો દરમિયાન શાસ્ત્રીજી મહારાજના બે પત્રો છે, એમાં અદભુત શાસ્ત્રીજી મહારાજના વચનો છે. એમાં એક વચનમાં શાસ્ત્રીજી મહારાજ એવું લખે છે કે અત્યારે નાની ઉંમરમાં આપની સ્થિતિ આપણા સત્સંગ મંડળ આપણા મંડળની અંદર પહેલા નંબરની થઈ છે એવું શાસ્ત્રીજી મહારાજ એ વખતે લખે છે. તો એવી પ્રતિષ્ઠા સ્વામીની હતી. અને એક પત્રમાં તો શાસ્ત્રીજી મહારાજ એવું લખે છે સ્વામીને કે અત્યારે તો આખો સત્સંગ આપની સામું જોઈ રહ્યો છે. હવે આવું કેવી રીતે બને? આમ જુઓ તો શાસ્ત્રીજી મહારાજ સ્વયં સાક્ષાત પ્રગટ છે એ વખતે અને બધાની નજર એમની સામું જ હોય, પણ જે શાસ્ત્રીજી મહારાજ એમનો મહિમા કહે છે, કારણ કે આખો સત્સંગ એટલે શાસ્ત્રીજી મહારાજ પોતે અને એમની દ્રષ્ટિ જેના પર હોય એટલે આખો સત્સંગ એની સામું જોવે છે એવું કહેવાય ને. અત્યારે તો આખો સત્સંગ એ આપની સામું જોઈ રહ્યો છે એવું સ્વામી નાનકડા આ સંતને કહે છે. એટલે એ દ્રષ્ટિથી બાપાએ બધાનો જે મન સાચવી અને જે રીતે સત્સંગની સંભાળ લીધી, આ બધું ક્યારે થઈ શકે? એક જ વસ્તુ છે જેને પોતાનો વિચાર ન હોય ને એ જ સાચા અર્થમાં સત્સંગની સેવા કરી શકે. જેને પોતાના અસ્તિત્વનો વિચાર ન હોય, પોતાની માન મોટપનો વિચાર ન હોય, પોતાને આગળ આવવાનો વિચાર ન હોય, કોઈ દિવસ સ્વામી અપેક્ષા રાખી જ નહીં અને કેમ કરીને સમાસ થાય અને કેમ કરીને સારું થાય, હંમેશા પાછળ રહેવાનું, બીજાને આગળ કરવાના, એવી સ્વામીની પહેલેથી રીત. એટલે એ વખતે શાસ્ત્રીજી મહારાજની યોગી બાપાના વખતની અંદર સ્વામી એ રીતે વર્ત્યા કે બધાને એમને હૃદય બધાને જીતી લીધા. પણ એની પાછળ પણ એમની ભાવના એવી નહીં કે આપણે બધાના હૃદય જીતી લેવા છે એટલે કામ કરીએ, એવું નહીં. એ તો મહિમાથી સેવા કરે, જે કઈ કરે એ બધું આ શાસ્ત્રીજી મહારાજ યોગી બાપાના સંબંધવાળા છે એવા મહિમાથી એ પોતે સેવા અને ભક્તિ એમણે કરી. શ્રીજી મહારાજે ગરડા અંત્યના ત્રીજા વચનામૃતમાં એવી વાત કરી છે કે જે ભગવાનના ભક્તના અંતરમાં આત્મનિષ્ઠા હોય અને વૈરાગ્ય હોય, એ આત્મનિષ્ઠા અને વૈરાગ્ય એવા છે ને કે કોઈ જગ્યાએ પ્રીતિ થવા દે નહીં, કોઈ જગ્યાએ દયા પણ ન થાય, કોઈ જગ્યાએ સ્નેહ પણ ન થાય. આત્મનિષ્ઠા અને વૈરાગ્ય એવા છે
એટલે આપણને લુખ્ખા કરી નાખ્યા. તો મહારાજે એવો પ્રશ્ન પૂછ્યો કે આત્મનિષ્ઠા અને વૈરાગ્ય જેના જીવનમાં હોય એને પછી ભગવાન અને ભગવાનના સંત, ભગવાનના ભક્તો, એમની સાથે દયા અને સ્નેહ રહે કે ન રહે, એ પ્રશ્ન છે. જેમ આપણે પેલી એન્ટીબાયોટિક્સ હેવી લીધી હોય તો એ બધા રોગના જંતુઓને તો મારી નાખે, પણ જે કામના બેક્ટેરિયા હોય એને મારી નાખે, બધું સાફ કરી નાખે. આત્મનિષ્ઠા અને વૈરાગ્ય આવા છે, આવું લુખ્ખા કરી નાખે. તો મહારાજે કીધું કે એને ભગવાનના, ભગવાન અને ભગવાનના ભક્ત સાથે હેત અને પ્રીત રહે કે ના રહે. પછી કોઈને જવાબ ના આવડ્યો. મહારાજે કીધું કે એમાં બે ભેદ છે. જો શુદ્ધ સંપ્રદાય કરીને, શુદ્ધ સંપ્રદાય કરીને જ્ઞાનને પામ્યો હોય તો એને દયા અને સ્નેહ, ભલે આત્મનિષ્ઠાની ઊંચામાં ઊંચી સ્થિતિ પે પહોંચે તો પણ ભગવાનના ભક્ત સાથે રહે છે. અને શુદ્ધ સંપ્રદાયનો અર્થ શું થયો? સંપ્રદાયો ગુરુ ક્રમ. શુદ્ધ સંપ્રદાય એટલે શુદ્ધ ગુરુ પરંપરા. એનાથી જેને જ્ઞાન સિદ્ધ થયું હોય એને કોઈ દિવસ એ આત્મનિષ્ઠા અને વૈરાગ્યનું રિએક્શન આવતું નથી. તો સ્વામીને આટલો બૃહદ વૈરાગ્ય અને આત્મનિષ્ઠા, પણ ભક્ત સાથે કેવો પ્રેમ અને એમનો કેટલો બધો એમને અંતરથી મહિમા. સ્વામીશ્રી અહીં આ શાસ્ત્રીજી મહારાજના સુવર્ણ તુલા મહોત્સવ પ્રસંગે આ પધાર્યા હતા, અને પ્રસંગ ઘણો પ્રસિદ્ધ છે કે એ વખતે એવી ગેરસમજ થઈ ગઈ. સ્વામીએ તો આવીને શાસ્ત્રીજી મહારાજને ખાલી વાત કરી કે એક જગ્યાએ કોક એવી વાત કરતા હતા કે આ સાધુ છે અને સુવર્ણ તુલા કરે છે, તો વિરોધી લોકો વાત કરતા હશે, પણ કે સાધુ ને સુવર્ણ તુલા હોય નહીં, તો આવી વાત સ્વામીએ કરી હશે. અને એ વાત તો પૂરી થઈ ગઈ. શાસ્ત્રીજી મહારાજે પછી તરત બધા ટ્રસ્ટીઓની મીટિંગ બોલાવી અને બધાની હાજરીમાં શાસ્ત્રી મહારાજ કે હું સુવર્ણ તુલામાં બેસવાનો નથી. હવે આ તો વાત થઈ એટલે બધા શાસ્ત્રીજી માને સામે કોઈ બોલી શકે નહીં, એટલે બહાર આવીને બધા એકદમ કે આ કોને પીન મારી, આને બધા કે આ નારણદા છે ને એમણે આ બધું કર્યું. અને પછી સ્વામીને બોલાવ્યા અને બધા બહુ જ મોટેરા હરિભક્તો હતા, અને પાછા બધા શાસ્ત્રીજી માના પુરુષો તો કેવા હોય, અમે સૌ સ્વામીના બાળક મરીશું સ્વામીને માટે, એટલે સિંહ જેવા જ પુરુષ હોય બધા. એટલે સ્વામી ઉપર જે એમણે તૂટી પડ્યા કે કરો હવે તમે બધું, આ સમય અમે સમયો કરવા નથી, અને આ બધી તંત્ર ભેગું કર્યું હતું એ આને માટે કર્યું હતું, આવા ધંધા કરવાના હતા, એટલું બધું સ્વામીને બોલ્યા. તો સ્વામીને રડાવી દીધા. હવે એ પ્રસંગ તો પૂરો થઈ ગયો. શાસ્ત્રીજી માને પછી ખ્યાલ આવ્યો એટલે એમણે જ પાછું વાળ્યું અને એમણે નક્કી કર્યું કે આપણે સાકર તુલા કરો, સુવર્ણ તુલા નહીં, એવો નિર્ણય છેલ્લે પછી થયો. એ વાતને વર્ષો પછી જયારે કોઈ યાદ કરી અને સ્વામીને પૂછ્યું કે સ્વામી તમે એ વખતે કઈ બોલ્યા કેમ નહીં, તમે જવાબ દઈ શક્યા હોત, અને બધાને હાથ પકડીને હાલો શાસ્ત્રીજી મારી પાસે મેં શું કીધું છે, હેલો એવું આપણે ના કહીએ કે મારું શું વાક છે આની અંદર, મેં શાસ્ત્રીજી માને કીધું છે, એવું બધું ના થાય, પણ તમે એની સામે કેમ કઈ બોલ્યા નહીં. ત્યારે એ વખતે સ્વામી એક જ વાત કરી કે એ બધા હરિભક્તો કેવા હતા કે સ્વામી માટે અને સંસ્થા માટે બધા માથું આપનારા હતા, અને એમનો જે ભોગ, એમનું જે સમર્પણ એ બધું જોતા સ્વામી કે એ બધાને અધિકાર હતો, મને ઠપકો આપવાનો કે મારી સામે બોલવાનો એમને અધિકાર હતો. એનું કારણ શું સ્વામીએ બતાવ્યું કે સ્વામી પ્રત્યે, શાસ્ત્રીજી મહારાજ પ્રત્યે એમને કેવો ભાવ હતો. એટલે સ્વામી ક્યારે પોતાનું ન જોયું, શાસ્ત્રીજી મહારાજ સાથે એમનો કેવો વ્યવહાર છે એના આધારે હરિભક્તો સાથે એમને મહિમાની દ્રષ્ટિ. શાસ્ત્રીજી મહારાજના વખતમાં જે જે હરિભક્તો ઘસાયા હોય તો સ્વામીને એટલો બધો એમના પ્રત્યે આદર, અંતરથી આદર, જેમ મણિકાકા હતા સલાડવાળા, તો એ વખતે તને મને ધને બધી રીતે સમર્પિત ભક્તરાજ, તો સ્વામીને એમનો કેટલો બધો મહિમા. જ્યારે શાસ્ત્રીજી એમનો એ પોતે ધામમાં પધાર્યા ત્યારે સ્વામી તો પોતે છેક મોરબી હતા, રાતોરાત સ્વામી ટ્રાવેલિંગ કરી અને સવારના પોરમાં એમના અગ્નિ સંસ્કારની અંદર પોતે રૂબરૂ હાજર રહ્યા અને સ્વામીએ એમને અંજલિ આપી. પણ એ બધું મહિમાપૂર્વક. સ્વામી પોતે મુંબઈની અંદર હતા, ઘણું કરીને આ 93 અથવા 94 ની સાલનો પ્રસંગ છે,
અને એ વખતે લંડનના મુખ્ય ભક્તરાજ સીએમ પટેલ, આમ શાસ્ત્રીજી માને યોગ્ય બાપાના વખતમાં એમણે સેવા બહુ કરી અને સંસ્થાનો બરાબર પક્ષ રાખ્યો, તો સ્વામીની સાથે સખાભાવ એમને પાછો. બાપાને જયારે સમાચાર મળ્યા આ બધા, તો હવે તો ધામમાં લઈ જનારા જે પોતે જ છે, પણ દયા અને સ્નેહ એમાં જ્ઞાન આડું આવતું નથી એમને, તો સ્વામીને પણ એકદમ રડવું આવી ગયું. અને સ્વામી પોતે તૈયાર થઈ ગયા કે મારે લંડન જવું છે. હવે કઈ એ વખતે આયોજન હતું નહીં કઈ નહીં, તાત્કાલિક સ્વામી આ બધું ઉભું કરવા માંડ્યા. એટલે બધા સંતોએ બહુ કીધું સ્વામી કે ના, મારે સીએમના અગ્નિ સંસ્કારમાં મારે જવું જ છે. પછી બધાએ કીધું સ્વામી અમે કઈ રસ્તો કાઢીએ આપણે, અને છેલ્લે એવો રસ્તો થયો કે એમના શરીરને અહીં ભારત લાવવું. અને બાપાની હાજરીમાં વસંત પંચમીનો ઉત્સવ આવતો હતો, એટલે અટલાદરામાં જ એનો અગ્નિ સંસ્કાર છેલ્લે કરવાનું નક્કી કર્યું. અને સ્વામી કેટલો બધો વિસ્તારપૂર્વક રાજેશ્વર સ્વામીને બધો કાગળ લખ્યો કે આવી રીતે વ્યવસ્થા કરજો, આવી રીતે એની બધું ધ્યાન રાખજો, બધું સ્વામી વિસ્તારપૂર્વક લખ્યું. અને ત્યાં સ્વામી એમના દીકરાઓને બધી વાત કરી કે આવી રીતે તમે બધી અહીં લાવવાની વ્યવસ્થા કરજો. અને સ્વામીએ પોતે કાંધ આપી સીએમ કાકાને. તો એમના અંતરમાં જે શાસ્ત્રીજી મહારાજ યોગી બાપાના વખતથી જે ઘસાયા છે હરિભક્તો અંતરથી મહિમા, એમની પેઢીઓનું સ્વામી ધ્યાન રાખે. જે આશાભાઈ અને ઈશ્વરભાઈનો આખો પરિવાર, સ્વામી પોતે પુરુષોત્તમપુરા ઘણી વખત ગયા છે. અને અમુક વખત તો સ્વામી એવું કર્યું છે કે ત્યાં પારાયણ હોય બધા મંદિરના કોઠારી સંતોને સ્વામી બોલાવે, અને ત્યાં બાપા પોતે એક એકનો પરિચય આપે. એની બીજી ત્રીજી અને ચોથી પેઢીઓ સુધી સ્વામી બધાને એક એકને નામથી ઓળખે, અને એ બધાના વ્યવહારની અંદર રસ લે, અને એમને જીવનમાં સેટ કરવા સુધીની બધી બાબતોનું બાપા પોતે ધ્યાન રાખે. કારણ કે એના વડવાઓએ એક વખત આ સંસ્થા માટે ને સ્વામી માટે શું નથી કર્યું એ બધું સ્વામી હંમેશા યાદ રાખે. એટલે એમની જે કૃતજ્ઞતા અને એમનો જે મહિમાપૂર્વકનો પ્રેમ, દેવચડીના નાનજી આતા છે તો સ્વામીને સામે મળ્યા અટલાદરામ, અરે ગોંડલમાં બાપા દર્શન કરીને આવતા હતા. અને હજી તો સ્વામીની સામે જય સ્વામીને કર્યા ને, સ્વામી એકદમ નીચે નમી અને એમના ચરણમાં સ્પર્શ કરીને બાપા એમને પગે લાગ્યા. અને તમે તો શાસ્ત્રીજી મહારાજ યોગી બાપાની વખતમાં બહુ સેવા કરી છે, એ કે બાપા હવે ધામમાં બેસાડો. સ્વામી કે તમે તો ધામમાં જ બેઠા છો, હવે તમારે કઈ બાકી નથી. સ્વામી પોતે સારંગપુરમાં હતા, અને એ વખતે નિરંજન સ્વામી યોગી બાપાની એમણે ખૂબ સેવા કરી, અને સ્વામી એમને મુખ સેવક કે એવા પોતે એકદમ મહિમાપૂર્વક દિવ્ય ભાવથી એમણે ખરા શુદ્ધ ભાવથી શાસ્ત્રીજી માની સેવા કરી. હવે એમની બંને કિડનીઓ ફેલ થઈ ગઈ હતી અને ડાયાલિસિસ ઉપર ચાલતું હતું, પણ એમને જરાય હવે આમ મન ઉઠી ગયું હતું ને એમણે હવે ઉદાસીનતા ગ્રહણ કરી લીધી હતી નિરંજન સ્વામીએ. હવે એમની ઈચ્છા નહોતી કે હવે ધામમાં લઈ જાઓ, બસ એવું થઈ ગયું હતું. છેલ્લે છેલ્લે બાપા પાસે આવ્યા તો સ્વામી રાત્રિ ભોજન વખતે બેઠા હતા, અને ત્યાં આગળ બધી એમનું રિપોર્ટિંગ થયું તો સ્વામીને એકદમ પ્રેમ ઉભરાઈ ગયો. તો સ્વામીએ પેલી હતી ને સ્વામી કે મારે પ્રસાદ આપવો છે, એટલે ખીચડીની વાટકી હતી એ સ્વામી એમને આપી પ્રસાદીની. પછી સંતોએ કીધું બાપા એમને પછી આપી દીધું, સ્વામી કે અત્યારે આપો. પછી એમને આપી, પણ સ્વામીને સંતોષ ન થયો. પછી સ્વામી એમને નજીક બોલાવ્યા અને પોતાના હાથે સ્વામી ચમચી ભરી અને એમને ખીચડી જમાડી. તો એ એમનો મહિમા સાથેનો જે પ્રેમ, ભગવાનના ભક્ત હોય અને એની સાથે એમને અંતરથી જે ભાવ રહે છે ને, આ એમણે વ્યવહાર જે રીતે કર્યો એની વિશેષતા છે. બીજું શું થાય કે જ્યારે આટલો મોટો વ્યવહાર હોય અને આટલા બધા સંતો અને ભક્તોની સાથે રહેવાનું હોય, તો સ્વાભાવિક છે કે બધાની પ્રકૃતિ, બધાના સ્વભાવ, બધાની રીતભાત એ જુદી જુદી હોય. તો બાપાની મોટી વિશેષતા કઈ છે કે એમણે સ્વભાવ સાથે આપણને સ્વીકાર્યા અને સ્વભાવ સાથે એમણે આપણને પ્રેમ કર્યો. એમણે એવું ન કર્યું કે આટલું આટલું છોલી નાખો, લાકડું હરખું કરો પછી લાવો, એવું ન કીધું. એવા ને એવા, જેવા છીએ એવા ને એવા આપણને અપનાવી લે, અને એને પોતે વારંવાર આપણને ખૂંચે એવી રીતે અને આપણને ગિલ્ટી ફીલ થાય એવી રીતે આપણી સાથે ન વર્તે, એ એમની બહુ મોટી વિશેષતા. હાડેવાના દેસાઈ કાકા હતા, આમ તો તને મને ધને સમર્પિત ભક્ત અને શિર સાથે પક્ષ એવા ભક્ત,
પણ હવે એક વસ્તુ હતી, બીડી એમની છૂટતી નહોતી. અને સ્વામી બાપાએ ઘણી વખત વાત કરી હશે, મોટેરા સંતોએ વાત કરી હશે, પણ હવે એમણે કીધું બાપા મારાથી નહીં છૂટે. પછી સ્વામીએ એ પણ સ્વીકારી લીધું. અને ક્યાં સુધી સ્વીકારી લીધું ખબર ક્યારે કપડે કે દેસાઈ કાકાને પોતાને કઈ રીતે વર્તે છે. બોચાસણ સમયમાં આવે અને ત્યાં આગળ આટલા બધા હરિભક્તો અને બધા માણસો બહુ હોય ને, એટલે એ સીધા બાપા પાસે પહોંચી જાય અને સ્વામીને કહે કે સ્વામી અહીં તો બધે આ બધા માણસો મારે બીડી ક્યાં પીવી, એવું બાપાને પૂછે. એટલે સ્વામી એની વ્યવસ્થા કરાવે કે તમારે એક સંતને કહે કે આને પેલું પાછળનું પેલું સંગીત શાળાવાળો રૂમ છે ને બાપા, કે ત્યાં લઈ જાઓ કે એને બીડી પીવડાવી દો. તો એવું બાપા પાસે કહી શકે એનો અર્થ શું થયો, એમને કેટલી છૂટ થઈ ગઈ કે આમાં સ્વામીને જરાય મારો અભાવ આવવાનો નથી. મોટા સત્પુરુષની વિશેષતા શું કે આપણને અખંડ અંતરની અંદર એવી ધરપત રહે કે આપણે ગમે એવા આઘા પાછા થશું ને તો એનો આપણા પરથી પ્રેમ ઓછો થવાનો નથી. ભલે પછી આપણે સુધારી એમને રાજી કરવા માટે, પણ એટલું તો આપણને વિશ્વાસ રહે કે એમને આપણા પ્રત્યે ભાવ ઓછો થતો નથી. એવી રીતે એમણે સ્વભાવ સાથે બધાને સ્વીકારે, જેની જે પ્રકૃતિ હોય સ્વામી બધું જાણે. અને એક વાક્ય એમણે જે કીધું છે આ એમના અનુભવનું વાક્ય છે, આટલો બધો વ્યવહાર કર્યા પછીનું વાક્ય છે. આમ જુઓ તો આપણને ઊંધું લાગે પણ બાપા શું બોલ્યા, સ્વામી કે એક વખત આપણને ખબર પડી જાય કે આ માણસનો સ્વભાવ આવો છે પછી એનો અવગુણ ન આવવો જોઈએ. હવે આવું કેવું કહેવાય, ખબર પડે તો અવગુણ આવ્યો જ કહેવાય ને. પણ સ્વામી કે ના, ખબર પડી ગઈ કે એને બોલવાનો સ્વભાવ છે તો હવે સ્વીકારી લો, અભાવ ના આવવો જોઈએ. જેમ કોઈ વ્યક્તિને હોય કે આર્થિક રીતે નબળા હોય તો પોતે સેવા ન કરી શકે તો આપણને કદાચ દયા આવે, એનો અવગુણ થોડો આવે, દયા આવે આપણને કે બિચારની કેટલી સ્થિતિ નબળી છે. એવી રીતે મોટા પુરુષને આપણી દયા આવે કે આ બિચારો સ્વભાવને વશ છે, આપણો અવગુણ એમને ક્યારે આવતો નથી. તો એક તો સ્વભાવ સાથે આપણો સ્વીકાર કરે. બીજી વસ્તુ શું છે કે સંભાળ લેવી. નાની નાની વસ્તુઓમાં હરિભક્તોની સંતોની એમણે જે સંભાળ પહેલેથી લીધી છે ને એમાં એમનો પ્રેમ દેખાય. આપણે પેલો પ્રસંગ ઘણી વખત જાણ્યો છે કે અહીં આગળ અટલાદરાની અંદર વસંત પંચમીના ઉત્સવના આગલે દિવસે રાત્રે બહુ ગીરદી હોય. હવે એવા વખતે પ્રભાશંકર પંડ્યા રાતના મોડા મોડા આવ્યા હશે, કઈ જગ્યા નહીં મળી હોય એટલે સભા મંડપમાં દાદરાની નીચે એ પોતે સુઈ ગયા, કઈ ઓઢવા પાથરવાનું મળ્યું નહોતું એમને, બહુ મોડા આવ્યા હશે એટલે. હવે સવારે જયારે એ ઉઠ્યા ને ત્યારે એને પ્રગટ ભગત ત્યાં ઉભા હતા કે પંડ્યા ઉઠો, એટલે એમને આંખ ખોલી કે પ્રગટ ભગત અહીં કેમ આવ્યા છે. તો એમણે કીધું કે હું તો આ ગોદડું લેવા આવ્યો છું. કે કેમ, કે પ્રમુખ સ્વામી રાતના તમને ગોદડું ઓઢાડી ગયા હતા, એનું પોતાનું કાઢી અને તમને એ રાતના ઓઢાડી ગયા. હવે સ્વામી ક્યારે રાતના જોવા માટે નીકળ્યા હશે અને ક્યારે એમને જોયું છે કે આ એમને એમ ઠૂઠવાય છે, તો પોતાનું ગોદડું કાઢીને એને સ્વામી પોતે ઓઢાડી ગયા. તો એમણે નાનામાં નાના ભક્ત હોય એની પણ કેવી રીતે સંભાળ લીધી છે. હમણાં પેલા વૈરાગ્ય પ્રિય સ્વામી છે ને એમને વાત કરી હતી કે એમને દીક્ષા 1981 સાલમાં લીધી હતી અને પાર્ષદ હતા અને પાર્ષદમાં એમને ત્યાં ભાવનગર વિસ્તારની અંદર વિચરણ માટે મૂક્યા હતા. તો 1984 સાલમાં એ પાર્ષદ તરીકે જે વિસ્તારમાં વિચરણ કરતા હતા ને એ વિસ્તારમાં બાપાનું વિચરણ ગોઠવાયું. અને એ વખત સ્વામીનું વિચરણ કેવું હતું, દિવસમાં 2-3 ગામ તો સહેજે થઈ જાય એટલે ટાઈટ વિચરણ હોય, નગરયાત્રા હોય, સભા હોય, પધરામણી હોય, જમવાનું હોય, આરામ કરીને આગળ. તો ચોગઠ ગામમાં પધાર્યા, ચોગઠ ગામ છે કાઠિયાવાડનું. તો એમાં સ્વામીશ્રી પધાર્યા અને પછી બધી સભા પૂરી થઈ ગઈ અને બાપા એક હરિભક્તને ઘરે જમવા માટે જવાનું હતું. હવે એ દરમિયાન ત્યાંના એક સ્થાનિક ભક્ત હતા હરિભક્ત, એની ઈચ્છા હતી કે એમણે બાપાને એનો કંઈક વ્યવહારિક પ્રશ્ન હતો અને એ નિમિત્તે એમને સ્વામીને મળવાનું હતું. એટલે એમણે વૈરાગપ્રિય સ્વામીને કહી રાખ્યું હતું કે બાપાને મારે મળવું છે. વૈરાગ પ્રસંગે આપણે ગોઠવશું. પછી બધું સ્વામીની પેલું બાપા પોતે પુષ્પો છાંટતા હતા ઘરની અંદર, તો પેલા હરિભક્ત પાસેથી કંઈક બાપાને કહો, એ કે હા હું કહું છું. પછી સ્વામી રૂમની અંદર જમવા માટે બેઠા, તો ઓરડામાં જમવાનું તો ઓરડો નાનો હતો, ત્યાં સાથે થોડાક વડીલ સંતો બેઠા હોય અમુક હરિભક્ત, અને પેલા હરિભક્ત બાર બારણા પાસે બેઠા હતા.
तो एमने इच्छा कि आ बधु पूरू थाय पछी अमारे बापा ने मळवो। हवे स्वामीश्री पोते ज आसने भोजन कर्यु, संतो अंदर हता एटले पेला अंदर आवी न सके। पछी ए बधु पूरू करीने स्वामी जेवा बहार आव्या ए वखते वैराग्यप्रिय स्वामी ए कीधु एमने कई हरिभक्त छे ने आपनी साथे ने वात करवी छे। एटले स्वामी त्या खूणा में खुर्शी हती एना पर बेसी गया अने पेला हरिभक्त छे बाजू में बैठा, बाजू आ वैराग्यप्रिय स्वामी बैठा अने एमने वात करवानी शुरुआत करी। पण स्वामी ए जोयुं हतुं के आजे पार्षद छे ए सवार थी दोड़ा दोड़ी में छे, सेवा में छे, सवारे नास्तो कर्यो नथी, अत्यारे बपोरे एक वाग्यो छे अने हवे हमणां अत्यारे जमवानी जाय बधुं वाइंड अप थई जशे। એટલે એમને કીધું કે તમે અત્યારે જમી લો, પછી આ હરિભક્ત ને આપણે મળીએ। તો પેલા હરિભક્ત કે તમે બેસો, તમે મને વાત કરો। પેલા હરિભક્ત કે નહીં, એમને તો રાખો જ, કારણ કે એમને એ જ થયું હોય એટલે એમને વાત કે આ જે સંત છે એના દ્વારા બાપા પાસે મારી વાત થાય। એટલે વૈરાગ્ય સાહેબ કે બાપા હું વાત કરી લઉં પછી જઉં છું। એ કે ના, તમે અત્યારે જમી આવો। પેલા કે ના બાપા, અત્યારે વાત કરી લઈએ। તો સ્વામી પોતે ખુરશી પરથી ઉભા થઈ ગયા અને એમનો હાથ પકડી અને સ્વામી ખેંચીને ઉભા કર્યા અને એનો હાથ પકડીને લઈ ગયા સ્વામી રસોડા પાસે। ત્યાં લઈને એમનું પત્તર કઢાવ્યું, એમને બેસાડ્યા, સ્વામી પીરસ્યું જાતે અને પછી સ્વામી કહે કે તું શાંતિથી જમીને આવજે, હું બેઠો છું અને બધું જમીને આવીશ ને પછી આપણે પેલા હરિભક્ત સાથે વાત કરશું। એમ કરીને સ્વામી બહાર આવીને પેલા હરિભક્ત સાથે બીજી બધી વાતો સ્વામી કરી અને જેવા પેલા પાછા આવ્યા ને એ વખતે સ્વામીએ કીધું કે હવે વાત શરૂ કરો। એટલે વાત તો સ્વામી પેલી તો સાંભળી જ નહોતી અને ત્યાં સુધી બાપા પોતે બેસી રહ્યા કે પેલા હરિભક્તનો શું પ્રશ્ન હતો। સ્વામી કે એની ઈચ્છા છે કે સંત સાથે એક થયું છે ને એના દ્વારા વાત કરવી છે, તો બાપા એ વાત ત્યાં સુધી ઉખેલી જ નહીં। એટલે પેલા હરિભક્તનું મન સાચવવાનું, આ વ્યક્તિની સંભાળ લેવાની, પણ એમણે કેટલું બધું એક એક હરિભક્તનું સાચવ્યું હશે। મહાન સ્વામી પેલો પ્રસંગ કહે છે તો વર્ષો પછી એમને કીધો, એ તો પોતે એ કહે છે કે આ પ્રસંગમાં સ્વામી એટલી સહજતાથી વર્તતા ને કે એ વખતે કઈ ખબર જ નથી પડતી કે અજુગતું થયું હોય એવું મહાન સ્વામી કહે છે કે ભાવનગરની અંદર યોગી બાપા સાથે પ્રમુખ સ્વામી મહારાજ હતા અને એ વખતે મહાન સ્વામી યુવક તરીકે હતા, ભેગા વિનુભાઈ તરીકે, અને જયારે બાપાને એટલે પ્રમુખ સ્વામી મહારાજને આ બાજુ અટલાદરા બાજુ કઈક કામ પ્રસંગે આવવાનું થયું તો એમને જવાનું હતું, એટલે યોગી બાપાએ વિનુભાઈને સાથે મોકલ્યા કે તમે પ્રમુખ સ્વામીની સાથે જાઓ, જેમ સંતોની સાથે યુવક તરીકે કોઈ હોય તો કામ લાગે। તો તે અમદાવાદ મોકલ્યા અને અમદાવાદમાં અમલીવાળી પોળમાં એ વખતે તો રહેવાનું હતું, ત્યાં જ ઉતારો અને કોઠારી બબુભાઈ, અને બબુભાઈ કોઠારી એટલે પાક્કા મમત્વવાળા, એટલે ગણે કે કેટલા જણ છો, બે સાધુ અને એક યુવક, એટલે માપી માપીને લોટ આપે અને જે આપે જ લેવાનો, પછી ફરી માગવાનો નહીં। એટલે એ પ્રમાણે રોટલી કરી હોય સ્વામીએ, મહંત સ્વામી કે મારી એ વખતે કિશોર અવસ્થા અને જઠરાગ્નિ પ્રદીપ્તા, એટલે સ્વામી આપ્યા કરે ને હું ના ના પાડું, એટલે કે બધી રોટલી ખાલી થઈ જાય અને હું જોઉં કે છેલ્લે સ્વામી ખાલી ભાત ખાતા હોય। એ એમણે જેટલા દિવસ અમદાવાદ રોકાય એટલે દિવસ એમણે જોયું અને પછી ત્યાંથી જયારે નીકળવાનું થયું ટ્રેનની અંદર, થર્ડ ક્લાસમાં એ વખતે બેસવાનું હોય, તો એટલી બધી ગીર્દી હતી તો એક ડબ્બાની અંદર ચડ્યા તો ખરા, એમાં સ્વામી પોટલું મૂક્યું, સામાન મૂક્યો અને પેલા વિનુભાઈને બેસાડ્યા। પછી સ્વામીએ જોયું કે ગીર્દી વધારે છે, અહીં આગળ બધું બૈરાઓ ને કલબલાટ ને બધું છે, તો સ્વામી કે તમે છે ને બેસો, હું જોઈ આવું બીજે કઈ જગ્યા હોય તો। એમને બેસાડીને બાપા પોતે ટ્રેનમાં આખી ટ્રેનમાં ફરી આવ્યા ત્યાં, અને એક જગ્યાએ કઈક જગ્યા મળી એટલે સ્વામી પાછા આવે કે હાલો એક જગ્યાએ જગ્યા છે, આ બધું સામાન લઈ અને ત્યાં ગયા, ત્યાં ગોઠવાયા, ત્યાં બધું સેટ થયું। પછી સ્વામી વિનુભાઈને પૂછ્યું તમારી થેલી ક્યાં, કે સ્વામી થેલી તો હું ભૂલી ગયો છું, સ્વામી કે બેસો હું લઈ આવું છું। તો એમને બેસાડીને સ્વામી પાસે થેલી લેવા ગયા અને પાછા લઈને આવ્યા, તો મહંત સ્વામી કે મને એ વખતે સૂઝ્યું નહીં કે મારે જવાનું હોય, આ તો મારે મારા સામાનનું ધ્યાન તો મારે રાખવાનું હોય અને ઉપવાસ પડે તો એમને પડે, મારે ક્યાં કઈ ચિંતા હતી। પણ છતાંય સ્વામી એ વખતે જરાય છણકો નહીં, કેટલી ખબર નથી પડતી એવું નહીં, અને સ્વામીએ સાચવવાની ભાવના, એટલે એમના મનની અંદર જે છે કે પોતાના યોગમાં જે આવે એમની સેવા કરવી, એની સંભાળ લેવી, એમને જણાવવા પણ દેવું નહીં, એ એમના જીવનમાં છે, અને ભાવ પૂરા કરવા, એ યોગ્ય હોય અયોગ્ય હોય એમાં ન્યાય અન્યાયનો વિચાર નહીં। પેલા હરિભક્ત શાસ્ત્રી મહારાજ અરે સ્વામીને ડાયાભાઈ ગજ્જરને ઘેર કહેવા આવ્યા કે તમે મારે ઘરે આવે ને હું હાજર નહોતો, લોજિકલી આ વસ્તુ એમની માંગણી બરાબર હતી જ નહીં। આપણે આ પ્રસંગ ઘણી વાર સાંભળ્યો છે કે 2:30 વાગે સ્વામી જમવા બેઠા છે અને એમના ઘરે જઈ આવ્યા છે અને એમની દલીલ ખાલી એટલી છે કે તમે મારે ઘરે આવ્યા હું હાજર નહોતો,
तो थी सके ने कि तमारे घरे अमे जी आव्या अने तमारे आशीर्वाद बाकी तो लाओ अहीं तमने आशीर्वाद आपी दे। बे वस्तु पूरी थी गई, घरे जवाई गयो, तमने आशीर्वाद मिली गया। ए के ना मारी हाजरी में मारे घरे तमे आओ। हवे स्वामीए जो हरिसंतो एमने समझावता था ने, पण पेला हरिभक्ति नी आंख में पानी आवी गया था ए स्वामीए जोयुं। एटले स्वामी क्यारे भक्तो साथेना व्यवहार में लॉजिक पर जता नथी, लागणी उपर जाय छे। એટલે સ્વામી તરત જ બધું બાજુમાં મૂકી અને એમને ઘરે જઈ આવ્યા। મન સાચવવાની વાત જે છે ને, ઘણી વખત વિવેક સાગર સ્વામી આ બધી વાત કરે છે કે જૂના વિચરણની અંદર સ્વામીશ્રીના કાર્યક્રમ ફિક્સ થયેલા હોય, પણ વચ્ચે જે ગામ આવતો હોય એ ગામવાળા હરિભક્તો ઉભા રહી ગયા હોય તો સ્વામી અવશ્ય એમને મળે। સ્વામી સાંકળી જતા હતા અને એક ગામના હરિભક્તો ઉભા રહ્યા હશે, સ્વામી પત્ર વાંચન કરતા હતા, બાપાને ખ્યાલ ન રહ્યો, ગાડી પસાર થઈ ગઈ અને પછી સ્વામી નજર ગઈ કેટલાક હરિભક્તો ઉભા હતા। તો સ્વામીને એટલું બધું દુઃખ થયું કે ત્યાં સાંકરી જઈને સીધા વરણીનાથ સ્વામીને બોલાવ્યા અને સ્વામી કે પેલા ગામના હરિભક્તો છે ને ત્યાં ઉભા હતા, બાપા કે મારાથી એમને મળી શકાયું નહીં। તો સ્વામી કે હું છે ને કાગળ લખી દઉં છું, મારે માફી માંગવી છે, એ હરિભક્તોને પહોંચાડજો। એટલે વરણીનાથ સ્વામી એમને કીધું, બાપા એમાં કઈ ચિંતા કરવાની જરૂર નથી, બધા નિષ્ઠાવાળા હરિભક્તો છે, એવું કઈ એમને ખોટું લાગે એમ નથી। સ્વામી કે ના તો હું લખી દઉં છું। તમે કે બાપા એવું નથી, હું એને અહીં બોલાવી લઈશ હરિભક્તોને, આપણે કાગળ લખવાની જરૂર નથી। હવે બીજે દિવસે સ્વામીને મંદિર પર દર્શન કરી અને પ્રદક્ષિણામાં હતા અને ત્યાં વરણીનાથ સ્વામી ઓળખાણ કરી, બાપા આપ પેલી વાત કરતા હતા ને ગામના હરિભક્તો ઉભા છે। સ્વામી નજીક જઈને બધાને પગે લાગ્યા અને સ્વામી કહે કે મને માફ કરજો કે મારું ધ્યાન કાગળ વાંચવામાં હતું એટલે મને ખબર ન પડી કે તમે ત્યાં ઉભા છો। હવે આમ આવું બધું કરવાની કઈ જરૂર હતી નહીં, આપણને થાય કે એટલું ના સમજી જાય લોકો કે આપણે કામમાં હોઈએ, ઉતાવળ હોય, સ્વામીને પહોંચવાનું હોય અને કઈ રીત છે કે વચ્ચે ગામડે ગામડે ઉભા રહી જવાનું, એવી કોઈ વાત નહીં। સ્વામી ગાડી ઉભી રખાવે અને પછી બહારનું પેલું કાચ ખોલ નાખે અને પેલા હરિભક્ત વિનંતી કરે કે બાપા મારે ત્યાં પધારો ને, એટલે અમારા ગામમાં। એટલે વિવેક સાગર સ્વામી પાછળથી કે જુઓ આગળ પહોંચવાનું છે, ઓલરેડી અડધો કલાક કલાક મોડા છીએ અને ત્યાં જઈ અને પછી પાછું જમવાનું પછી રાતની સભા ને એ બધું છે, એટલે અત્યારે નથી ટાઈમ। તો પેલા હરિભક્ત કે બાપા અહીંયા સેજ ખાલી બસ પગલા એઠે કરો, અને સ્વામી શું કરે બારણું ખોલીને એઠે ઉતરી જાય, એટલે પાછળ ઉતરવું જ પડે અને પછી નાની નગરયાત્રા, એટલે ઢોલ બોલ બધું તૈયાર રાખ્યું હોય અને નગરયાત્રા કરીને પાછા આવે તો ચોરે સભા થઈ ગઈ હોય તો બાપા પોતે ત્યાં બેસીને 15-20 મિનિટ વાત કરે, પછી કે સ્વામી થોડીક પધરામણી છે, તે 15-20 પધરામણી કરી અને પાછા કલાક સવા કલાક કે દોઢ કલાકે પાછા ગાડીમાં બેસે, પેલા હરિભક્ત કે બાપા બહુ કૃપા કરી તમે મારા પર, પછી પાછળની બારીએ જઈને વિવેક સાગર સ્વામીને કે બાપા તો રાજી જોશે, તમારા જેવા અમથા વચ્ચે અડાવે છે, એટલે એમને હવે એમની ભાવના એ બધું જોતા હોય કે સ્વામીને જ આ બધો પીડો પડે છે, પણ સ્વામી મન સાચવે એ જુએ કે આપણે કદાચ વધારે થોડું વેઠી લેવું પડે અને એમાં સ્વામી કેવું કરે ઘણી વખત। તો એવી રીતે બાપા સારંપુર હતા અને ત્યાં આયોજન એવું હતું બાપાનું, આ બહુ જૂનો પ્રસંગ નથી, અમારા હવે પછીનો છે, કે કાર્યક્રમ એવો હતો કે સ્વામી ઉગા મેડી જવાના હતા અને ઉગાડી મેડીનું જે આપણું મંદિર છે એમાં હનુમાન ગણપતિની પ્રતિષ્ઠા રાખવામાં આવી હતી, એટલે બાપાનો એ વખતે બધી પધરામણીઓ ને બધું બંધ થઈ ગયા પછીની આ વાત છે। તો એ વખતે એક હરિભક્ત લાઈનમાં આવ્યા હશે અને બાપાને પગે લાગીને કે સ્વામી તમે ઉગા મેડી પધારો છો તો મેં છે નવું મકાન કર્યું છે અને રોડ ઉપર જ છે, હવે મકાન તો બધા રોડ ઉપર જ હોય ને, હરિભક્ત શું ગમે તે રોડ ઉપર હોય, પછી ત્યાં જઈએ ત્યારે ખબર પડે કે આ રોડ પર નહીં પણ બીજા રોડ પર હતું, એ કે બાપા રસ્તા ઉપર જ છે મકાન। એટલે સ્વામી એની સામે જોયું અને એની એકદમ તીવ્ર ઈચ્છા જોઈ, એટલે સ્વામી ધીમે ધીમે એમને કીધું, જૂના ઉતારોમાં હતા બાપા ત્યારની વાત છે સારંગપુરમાં, તો સ્વામી કીધું કે તું એક કામ કરજે ને, તું તૈયારી રાખજે અને ત્યાં ઉભો રહેજે રસ્તામાં, અને સ્વામી કે કોઈને કહેતો નહીં એવું સ્વામીને કહી રાખ્યું। અને પછી એ હરિભક્ત બાપાને મળીને આમ દરવાજાની બહાર જતા હતા, દૂર નારાયણમુનિ સ્વામી ઉભા હતા અને એમને એવી ખ્યાલ આવી ગયો કંઈક પધરામણી સંબંધી કંઈક વાત થઈ લાગે છે, એટલે એ છે ને પેલા હરિભક્તને મળવા માટે સીધા ઉતાવળે એ બાજુ જવા માંડ્યા અને સ્વામી બીજા હરિભક્તને મળતા હતા પણ ધ્યાન ત્યાં હતું કે આ જાય છે અને મુનિ સ્વામી છે પેલા બહાર જાય છે, એટલે એકદમ સ્વામીએ મોટેથી બૂમ પાડીને પેલાને કીધું કે તું કોઈને પણ મંદિરમાં મળ્યા વગર જલ્દી દરવાજાની બહાર નીકળી જા, કે સ્વામીને ખબર હતી કે જો આ સંતો મળશે તો પાછી એને જ્ઞાનની વાતો કરશે,
पछी एने समजावशे के बापा ने पीड़ो पड़े एटले आपणे बापा ने कही दो के तमारे आवानी जरूर नथी अने पेला ने शर्मे शर्मे मने ना पाड़वी पड़शे पण एना अंतरनी इच्छा बहु तीव्र छे ए बधुं स्वामी जाणता होय ने एटले ए वखते स्वामी मन साचवे અને એ વખતે પોતાના શરીરની સંભાળ જે લે તે બધામાંથી કોમ્પ્રોમાઇઝ કરી નાખે. સ્વામીશ્રી પોતે ત્યાં જયપુર હતા. પ્રતિષ્ઠાનો દિવસ 2005 સાલ અને પ્રતિષ્ઠાનો આગલો દિવસ યજ્ઞનો દિવસ. હવે એ દિવસે આખો દિવસ સ્વામીનો કાર્યક્રમ બહુ જ વ્યસ્ત રહ્યો. મહાનુભાવો બહુ મળવા માટે આવ્યા. હરિભક્તોની મુલાકાત બહુ હતી. સભાની અંદર સ્વામીને જવાનું હતું. યજ્ઞની અંદર બાપા પોતે પધાર્યા હતા. અને જોગાનું જોગ એ દિવસે ફોન પણ બહુ આવ્યા એટલે એકદમ આખો દિવસ સ્વામીનો ટાઈટ હતો. છેલ્લે રાત્રે બાપા કોઢવા માટે ઉભા થયા એ વખતે બાથરૂમ તરફ જતા હતા અને એક સંતે સ્વામીને વાત કરી કે સ્વામી આજે તો બહુ ફોન આવ્યા તો આપણે હવે એવો કાર્યક્રમ એવો એક આયોજન કરી નાખીએ કે આખો દિવસ દરમિયાન છે ને ખાલી 10 જ ફોન લેવાના, વધારે ફોન લેવાના નહીં. તો સ્વામી હાલતા હાલતા કે તો તમારે હાથની વાત નથી ને મારા હાથની વાત નથી એવું કીધું. તો પેલા સંત કે સ્વામી કેમ હાથની વાત નથી, આપણે ના પાડીએ, તમે ના પાડો એટલે બંધ થઈ જાય. તો એ વખતે સ્વામી એકદમ ભાવથી બોલ્યા, સ્વામી કે હરિભક્તોને જોઈ અને અમારાથી રહેવાતું નથી. આમ અંદરથી મળકો આવે છે એમને કે હું શું કરી નાખું, એમને કઈ રીતે સંતોષ આપી દઉં, રહેવાતું નથી એમનાથી. એ પોતે એવું નથી કે કઈ આમ ચલો સ્ટીફન કવિના નિયમો પ્રમાણે કે ચલો આ માણસના હૃદયમાં આટલું ઇમોશનલ બેંક એકાઉન્ટ આપણે જમા કરવું છે અને એમ ધંધો કરતા હોય એવું નથી. એમનો જ પ્રેમ એવો છે ને કે એમનાથી રહેવાતો નથી સામેથી, એટલે અપેક્ષા વગર એ આપ્યા કરે આપ્યા કરે આપ્યા કરે. તો અમદાવાદમાં સ્વામી બિરાજમાન હતા અને પ્રસંગ કેવો બન્યો કે સભા પછી બાપા ઉતારી જતા હતા લિફ્ટમાં ઉપર. હવે વાત એવી બની હતી કે ગુજરાતનું કોઈક પ્રસિદ્ધ છાપું છે ન્યૂઝપેપર, એ લોકોએ એક ફંક્શન ગોઠવ્યું હતું ને એમાં બહુ જ આગ્રહ હતો કે પ્રમુખ સ્વામી મહારાજ પધારે અને એમનો અતિશય આગ્રહ હતો એટલે સ્વામી હા પાડી હતી એ વખતે. બધું ગોઠવાઈ ગયું હતું પણ સ્વામીએ ત્યાં ઉપર જતા જતા રસ્તાની અંદર કીધું કે આ આપણે છાપાવાળાને હા પાડી છે. પણ સ્વામી કે છાપાવાળાને કેવું હોય કે એકબીજાની સાથે પાછું સ્પર્ધા જેવું હોય. સ્વામી કે આને ત્યાં જઈશું તો આને કઈ પ્રશ્ન નહીં થાય એવું સ્વામીએ પૂછ્યું. તો એક સંત હતા એને કીધું કે સ્વામી આપ કેવા પુરુષ છો કે આપ એવા સર્વમાન્ય પુરુષ છો કે આપના ઉપર કોઈનો અધિકાર નથી. એવું એમને કીધું, આપના ઉપર કોઈનો અધિકાર નથી. આ શબ્દ બોલ્યા એટલે સ્વામીએ તરત કીધું કે ના ના એવું થોડું છે સ્વામી કે આપણા ઉપર અધિકાર છે ને, આ સંતોનો આ હરિભક્તોનો બધાનો આપણા ઉપર અધિકાર છે. તો સ્વામી એવું સમજે કે આપણો અધિકાર એમના ઉપર છે અને એ રીતે એ પોતે વર્તે છે, એ રીતે માને છે, એ રીતે જીવે છે. તો એટલે એમને આપણી સાથે સહજ પ્રેમ અને હેત રહ્યા કરે છે. વ્યવહારિક બાબતમાં આપણે જાણીએ છીએ ગુણાતીત સત્પુરુષને અને વ્યવહારને આમ જુઓ તો કેટલું છેટું. સ્વામી ગુણાતીતાન સ્વામી કીધું કે અમને તો વનમાં રહેવું ગમે છે પણ આ તો મહારાજની આજ્ઞા છે એટલે આની વચ્ચે રહ્યા છે. શાસ્ત્રીજી મહારાજના વખતની અંદર પેલા અર્જુનભાઈ ચાવડા હતા, બહુ જ્ઞાની ભક્ત કહેવાય, વચનામૃતના પગી કહેવાય. અને આપણે હર્ષદભાઈ ચાવડા છે આપણે પથ્થરનું જે બધી સેવા કરે છે સંસ્થામાં એમના દાદા થાય. તો અર્જુનભાઈ ચાવડા એમના મનની અંદર એક વાત રહ્યા કરે કે આ શાસ્ત્રીજી મહારાજ એ બહુ પ્રવૃત્તિ કરે છે, હવે જંપતા હોય તો એવું એમના મનમાં રહે. આટલું બધું કામ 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 આખો દિવસ આટલી મોટી પ્રવૃત્તિ એટલે એવું એના મનમાં રહ્યા કરતું હતું. બોલ્યા નહોતા પણ મનમાં હતું. શાસ્ત્રીજીમાં જ એને ઘરે પધારેલા હતા અને જમવાનું હતું અને પછી શાસ્ત્રીમાં જ બેઠા હતા અને એ વખતે એના મનની વાત પકડી અને શાસ્ત્રીજીમાં જ બોલ્યા કે અર્જુનભાઈ આ તો મોટા પુરુષના વચને અમે પ્રવૃત્તિ કરીએ છીએ, બાકી અમે તો અખંડ આકાશમાં રહીએ એવા છીએ. અત્યંત નિર્લેપ એ પોતે અંતરથી છે. એ ખબર ક્યારે પડે, એને કોઈનું બંધન નથી એ ખ્યાલ આવે. કોઈ સ્થાનનું બંધન નહીં, કોઈ ક્રિયાનું બંધન નહીં, કોઈ પદાર્થનું બંધન નહીં, કોઈ વ્યક્તિનું બંધન નહીં, એવું નથી. એને યારે કોઈકને ચાલો કે ભેગા રહેતા હોય પછી છૂટા પડે તો સ્વામીને એના વગર ન ચાલે એવું તો કોઈને કહી ન શકે સ્વામીની ઉપર કે આપણા વગર સ્વામીને ન ચાલે એવું તો કોઈ ના કહી છે. એવા સ્વતંત્ર પુરુષ છે પાછા, પણ એની સાથે સાથે એમનું હેત છે. અને વિશેષતા એમને શું દેખાય કે હરિભક્તોના વ્યવહારિક પ્રશ્નોની અંદર સ્વામી જે રીતે રસ લે છે, આ તો સ્વતંત્ર એક આખો ગ્રંથ રચાય એવો આખો વિષય છે કે ભક્તના દુઃખે દુઃખી અને સુખે સુખી સ્વામી જે થાય છે અને કેટલા બધા જાત જાતના પ્રશ્નો પણ
चलो स्वामी आशीर्वाद आपी दे छे, अने बापा ने आशीर्वाद थी काम थी जाए छे, अंतर्यामी पण रक्षा करे छे, ए तो बधा हरिभक्तो ना अनुभव छे, पण फिजिकली इन्वोल्व थाय एटले हरिभक्तो ना व्यवहारिक प्रश्नों में डायरेक्टली इन्वोल्व। पेला अपने हरिभक्त छे मुंबई नी अंदर अपने ट्रस्टी छे दिलीप भाई पटेल, दिलीप भाई यू पटेल, कॉन्ट्राक्टर नो अपनो बिजनेस हतो आ बिल्डिंग कॉन्ट्राक्ट नो। अने बन्यु तेवू के ए वखते गणेशपुरी नो जे आश्रम छे एना मुक्तानंद बाबा जे पोते योगी बापा ना बहुज गुणानुरागी संत हता अने कहता प्रेम से पक्का हुआ पुरुष, ए मुक्तानंद बाबा नो आश्रम छे, एमना शिष्य नित्यानंद बाबा। एक वक्त हवे बन्यु तो केवू के दिलीप भाई एमना आश्रम नो कॉन्ट्राक्ट लीधो हशे अने एमनु कामकाज बधु पूरु थई गयु हशे, पण एनु पेमेंट એ ઘણું બધું ત્યાં અટવાયેલું હતું ને એને લીધે એમનું જે રોલિંગ થવું છે ને ધંધાનું કામકાજનું એ બધું ત્યાં ફસાઈ ગયું હતું। તો હરિભક્તો બધી વાત બાપા પાસે કરે, સ્વામી મુંબઈ ગયા હતા અને દિલીપભાઈ બાપાને આ વાત કરી કે મારું અહીંયા ગણેશપુરીના આશ્રમમાં મારા પૈસા ફસાયેલા છે અને ત્યાંથી છૂટતું નથી। બાપાએ આશીર્વાદ આપ્યા એમને, પણ એ દિવસે જોગાનુજોગ થોડા દિવસ પછી એવું બન્યું કે ગણેશપુરીના આશ્રમના જે સંત હતા નિત્યાનંદ બાબા મુખ્યા એ મુંબઈ આવ્યા હશે અને દાદર પધાર્યા, બંને ધર્મગુરુઓનું મિલન થયું, ત્યાં સભાન બધું થયું, પછી ઉપર ઉતારાની અંદર બેઠા બંને સાથે, તો શું વાત થવી જોઈએ ધર્મગુરુઓ સાથે, આધ્યાત્મિક વાત થઈ ને, બધી બધી સારી સારી વાતો થાય ને। પણ એમાં સ્વામી આ વાત કરી, સ્વામી કહે કે અમારે એક હરિભક્ત છે દિલીપભાઈ અને એના પૈસા ફસાયા છે તમારા આશ્રમમાં, સ્વામી કે એનું કરી આપજો ને। તો જેમ મા બાપને ક્યારેય પોતાના બાળક માટે શરમ ના આવે ને, એની પાસે એના માટે માગવું પડે, એના માટે ભલામણ કરવી પડે, એમાં એમને ક્યારેય શરમ આવે નહીં કે મારે આવી વાત એમની પાસે કરવી પડે, પણ એવું એમને ક્યારેય લાગતું નથી, એમને રહેવાતું નથી એના વિના। એટલે જે આપણી રૂઢિરીત છે ને કે ભક્તનું દુઃખ એને પોતાનું દુઃખ, એ સ્વામી પોતે સમજે। આવા તો ઘણા બધા પ્રસંગો છે, જેમ પોતાને ખરાબ દેખાવું પડે તો ભલે દેખાય, પણ એ અમારો છે, એ આપણો છે, એવી જે પક્ષની ભાવના ને સ્વામી બાબા પોતે ત્યાં મોમ્બાસાની અંદર હતા 2007માં, અને એ વખતે શાસ્ત્રીજી મહારાજનો પેલો પ્રસંગ વંચાયો અને એમાં એ વાત આવી કે કોઈક લીમડીના દીવાન હતા ઝવેરભાઈ, તો પક્ષની વાત નીકળી, કોઈક હરિભક્તનો પક્ષ રાખવાનો હશે, એટલે એમણે તરત કીધું કે ભાઈ સ્વામી સાચો માણસ હોય એનો પક્ષ તો આપણે રાખીએ, પણ ખોટો હોય તો પછી એ તો એને તો દંડ થવો જ જોઈએ ને, એનો પક્ષ થોડો રખાય। આવી વાત થઈ તો શાસ્ત્રીજી મારે તરત કીધું કે ઝવેરભાઈ જાજો પક્ષ રાખવાની વાત નથી, પણ તમારા ભત્રીજાનો પક્ષ રાખ્યો ને એટલો ભગવાનના ભક્તોનો પક્ષ રાખવો। આટલું કહીને સ્વામી પેલા સમજી ગયા, કારણ કે એના ભત્રીજાએ તો રીતસર ખૂન કર્યું હતું અને બરાબર દંડ થયો હતો, અને ઝવેરભાઈએ જજ સાહેબને ભલામણ કરી હતી કે મારો ભત્રીજો છે સર સાચવું છો તમે, એવું એમણે કેવડાવ્યું હતું। આ પ્રસંગ નીકળ્યો અને એ વખતે મહેન્દ્રભાઈ બેરિસ્ટર સામે બેઠા હતા, એટલે એમણે કીધું કે બાપા આમાં શું સમજવાનું, સ્વામી કે એટલું જ સમજવાનું હોય કે ભગવાનનો ભક્ત છે એ બિચારો કંઈક વાંકની અંદર આવે પણ એની સામે ક્યારેય જોવાનો હોય નહીં, તો સ્વામી એ રીતે ભક્તનો પક્ષ રાખે। હરિભક્તોના છોકરા પરણાવવાની અંદર સ્વામી ઘણી વખત તો એવું બન્યું છે કે દીકરાનો બાપ ન હોય તો સ્વામી પોતે વરનો બાપ બને, ક્યારેક દીકરીનો બાપ ન હોય તો સ્વામી દીકરીના બાપ બને, અને ક્યારેક બંને પક્ષે સ્વામી જ હોય બાપ, એવું બન્યું છે। હવે જેને કોઈ સંસાર સાથે લેવા દેવા નથી એટલા વિરક્ત પુરુષ છે, અને છતાં પણ આમ ભક્તને અંદર કેટલા બધા ઓતપ્રોત થઈ ગયા, અને બધાને કેટલા સ્વામી પોતાના મનાઈ શકે છે, એમની ને આપણી વચ્ચે એમણે કોઈ અંતર એ વખતે રહેવા દીધું નહીં, અને ક્યારેય આપણાથી ઉદાસ ન થાય, આ એમની બહુ મોટી વિશેષતા છે। આપણે આજ્ઞા લોપ કરીએ, આપણે મન ધાર્યું કરીએ, આપણે સ્વભાવ છોડી ન શકીએ, આપણી ઘણી બધી નબળાઈઓ છે, પણ એ ક્યારેય ઉદાસ નથી થતા। એકની એક વાત એમણે 50, 100, 150, 200 વખત, સ્વામી કેટલી વખત આપણને અભાવ ગુણ ન લેવાની વાત કરી હશે, કેટલી વખત આ દેહભાવ છોડવાનો અને આત્મા વિચાર કરવાની વાત કરી હશે, પણ છતાંય આપણે નથી કરી શકતા, તો એક એક મુકોન માથાકૂટ આગળ કોઈ સુધરવું તો છે જ નહીં, કઈ ખપ ક્યાં છે એવું નથી થતું, એ 101મી વખત એવી જ રીતે વાત કરે, અને ઉદાસ નથી થતા એનો એટલે મોટો ફાયદો શું। બાકી તો ગુણાતીતાન સ્વામી કહે કે જો આવા મોટા સંત ઉદાસ થાય તો રાંકના હાંડલા ફૂટી જાય, જેમ ગોપાળન સ્વામી પેલું
આમ સર્વોપરિપણાની બહુ વાત કરી ઉમરેઠની અંદર, અને પેલા સંતને જાડા થઈ ગયા. અને રઘુવીરજી મહારાજે સે ઠપકો આપ્યો ગોપાલ સ્વામીને કે તમે આ બધી આવી બધી વાતો ન કરવી તમારે. તો ગોપાલ સ્વામી ઉદાસ થઈ ગયા અને દેહ મૂકવા માટે તૈયાર થઈ ગયા, પછી છોડી દીધું એમને દેહ. પણ ગુણાતીત સંતમાં આપણને દેખાય છે કે લોકો એની વાત માને ન માને ઉદાસ થતા નથી. હજી આ ઉંમરે પણ સ્વામી કેટલી ઉલટ આવે છે એમને, હજી રાજીપો, હજી આમ સુખ આપી દઉં, ભક્તોને રાજી કરી દઉં, અંતરથી ઉલટ એમને આવ્યા કરે છે. એટલે આપણા બહુ જ મોટા ભાગ્ય એ ક્યારે ઉદાસ થતા નથી. અને એમણે આપણને એવું વરદાન પણ આપી દીધું છે કે તમને છોડીને હું ક્યારેય જવાનો નથી. આ બહુ મોટી વાત છે ને, આપણે બધા અક્ષરધામમાં બેસી જઈશું પણ એમને તો અહીંયા જ રહેવાનું અને આ જ કુટારો કરવાનો. આ દુનિયાની અંદર કઈ બહુ રહેવા જેવું આપણને લાગતું નથી, અને આપણને થાય કે હવે દિવસો ગણીએ એ અક્ષરધામમાં બેસી ન જઈએ. ગુણાતીતાન સ્વામી કે જે આખા ત્રીજના વા જોવાની અને પાંચમની વીજળી જોવીની, એવા પાંચમ કઈ હશે ખબર નથી, કઈ પાંચમ જોવાની હોય છે, અષાઢ સુદ પાંચમ, આ વરસાદ આવશે નહીં, આ બધી માથાકોટ બધી આ લોકની જ છે ને, કે કખાત રીતના વાહ જોવાની ને પાંચમની વીજળી, એક ભગવાનનું જ સુખ છે આપણને આ બધી માથાકૂટ મૂકીને ત્યાં જતા રહીએ. પણ એ તો બધી માથાકૂટમાં રહેવા તૈયાર છે ચિરંજીવ થઈને. હવે પ્રસંગ આપણને ખબર છે ને, અમદાવાદમાં આનંદ મુનિ સ્વામી બાપાની પાસે આમ 100 કર્યું, બાપા કે અવિનાશી, તમે બધા 100 અને 150 ના આંકડા મૂકી દો, એ તો અવિનાશી છે અને કાયમ માટે આપણી વચ્ચે રહેવાના છે. એટલે અત્યાર સુધી આપણે જે એમની વાત સાંભળી, એમના ગુણોની વાત સાંભળી, એમની સ્થિત પ્રજ્ઞતાની, એમની બ્રાહ્મી સ્થિતિની, પણ એ બ્રહ્મ છે એની મોટા મોટી વાત, અને આખી દુનિયામાં નહીં, આખા બ્રહ્માંડમાં નહીં પણ અનંત કોટી બ્રહ્માંડમાં જે અક્ષર બ્રહ્મ એક જ છે, એ બ્રહ્મની વિશેષતા શું છે કે એ પોતે કેવળ આપણા માટે જીવે છે અને આપણા માટે આ લોકમાં અખંડ રહેવાની તૈયારી છે. ભગતજી મહારાજ ત્યાં પધાર્યા હતા અને ગરડાની અંદર, અને માના ભગત એ કે તમારું જ્ઞાન બહુ જોરદાર છે, બધી આમ વાતો કરી, પછી માના ભગત શિખામણ આપી ભગતજી મહારાજને, માના ભગતે ભગતજી માને શિખામણ આપી કે તમારા બાબુલા જેવા શિષ્યોમાં બંધાતા નહીતર એને માટે તમારે જન્મ ધરવા પડશે. આવું ભગતજી મહારાજને કીધું. ભગતજી મહારાજ એ વખતે કઈ બોલ્યા નહીં, પણ પછી કે આને બાબુલા કેમ કહેવાય, તો ભગવાનના ભક્ત આના આને આને માટે તો શું ન થાય. અને પછી એકદમ ભગતજીમાં જ ભાવમાં આવીને બોલી ગયા કે મારે તમારા માટે 25 જન્મ ધરવા પડશે, તો 25 જન્મ ધરીશ, પણ એક એકને ભ્રમરૂપ કરીને મહારાજની સેવામાં બેસાડી દેવા છે. એમની કરુણા કેટલી બધી છે, આનો સંકલ્પ છે. બાપા પોતે 73 સાલમાં પરદેશ ગયા હતા અને જતી વખતે છેલ્લે સંતોને મળતા હતા અને સ્વામી કે મારે તમારી બધાની ભગતજી મહારાજ જેવી સ્થિતિ કરવી છે, આ એમનું તાન છે અને એના માટે એ ક્યારે આપણને છોડવાના નથી. એકવાર પકડ્યા પછી એ ક્યારે આપણને છોડતા નથી. જો આપણે એમને ન છોડી દઈએ તો, જેમ સ્વામી બાપાનો હાથ પકડ્યો તો બાળકે, અહીંયા કોને, શ્વેતાંશુએ પકડ્યો તો, અને કોઈ સંતે કીધું કે બાપા અમારો હાથ આવી રીતે તમે પકડી રાખજો, તો સ્વામીએ કીધું કે જો બરાબર જુઓ કોને હાથ પકડ્યો છે. સ્વામી કે એને પકડ્યો છે. એટલે તમે છોડી દેતા નહીં તો એ તો આપણને ક્યારેય છોડવા માટે તૈયાર નથી. અખંડ પકડી રાખે છે આપણો હાથ. એમની ખાલી રીત બદલાય છે. પેલા એક એક હરિભક્તને વ્યક્તિગત મળી અને પ્રશ્નો સાંભળીને એ રીતે કરતા, આ વખતે એમણે રીત બદલી છે તો આપણે શું કરવાનું, ભક્ત તરીકે આપણે એમાં અનુકૂળ થઈ જવાનું. કેટલાક છે આ ફરિયાદોમાં જીવ્યા કરે કે પેલા તો અમે બાપાને મળતા હતા અને પેલા તો આમ વાત કરતા, હવે એવું નથી. હવે આપણે ભક્ત છીએ અને જે રીતે સુખ આપવા માંગતો હોય એ રીતે અનુકૂળ થઈ જવાનું હોય. સ્વામીને એકવાર પ્રશ્ન પૂછ્યો હતો કે શાસ્ત્રીજીમાના વખતમાં તમે શાસ્ત્રીમાની સેવા કરતા. સ્વામી કહે કે એ વખતે આપણે નવડાવવા જઈએ, સ્વામીનો હાથ પકડીએ, એ બધી સેવા મળતી. પછી યોગી બાપાના વખતની વાત નીકળી તો સ્વામી કે એકાદ બે વખત હું ગયો હતો યોગી બાપાને નવડાવવા, પણ સ્વામી કહે કે આપણે જોયું કે યોગીજી મહારાજને સંકોચ થાય છે અને એ આપણી સાથે એ રીતે વર્તવા માંગે છે. પછી આપણે જોઈ લીધું મોટા પુરુષ જે રીતે આપણને સુખ આપવા માંગતા હોય ને એ રીતે આપણે એડજસ્ટ થઈ જવું, એ આપણે તો ભક્ત છીએ. રુચિરાધિપતે રખીલમ રુચિરમ, ફરિયાદોમાં નહીં પણ એમની રીતમાં ભળી જઈ અને આપણે એમનું સુખ લઈએ. એ જેના દ્વારા આપણા પ્રશ્નનું સમાધાન કરવા માંગતો એના દ્વારા કરીએ, તો એવી રીતે વર્તીએ તો એ બ્રહ્મના સંગે આપણે પણ બ્રહ્મ થઈ જઈએ. મહારાજ આપણા માટે જ એમને આ લોકની અંદર રાખ્યા છે, તો એમની એવી બ્રહ્મી સ્થિતિ એ આપણે યાદ કરતા રહીએ, એની સાથે સાથે એમાંથી પ્રેરણા લેતા રહીએ અને એમને એવી પ્રાર્થના કરીએ
केवी ब्राह्मी स्थिति आप अमारी पण कायम ने माटे करजो। श्री स्वामी नारायण भगवान। जय स्वामी नारायण।